જુઓ તો કેવી સરસ થઈ છે વેજીટેબલ મેગી. છોકરાઓ તો ખુશ જ થઈ જશે અને તમને પણ સંતોષ થશે કે મારા છોકરાઓએ વેજીટેબલ ખાધું. તો ચાલો મેગી બનાવવાની આપણે રેસીપી જોઈ લઈએ. આવો મારી સાથે મારા કિચનમાં. તો ચાલો હેલ્ધી મેગી બનાવવા માટે આપણે બધા વેજીટેબલ્સ જોઈ લઈએ. એમાં નાખીશ કેપ્સિકમ, ઓનિયન, લાલ લાલ ટામેટું. અત્યારે સિઝનમાં સ્પ્રિંગ ઓનિયન્સ મળે છે તો એ પણ એડ કરીશ, થોડા વટાણા. તો આ બધું શાકભાજી એડ કરીને આપણે એકદમ હેલ્ધી મેગી બનાવીશું. તો ચાલો પહેલાં આને કાપી લઈએ. તો સૌપ્રથમ આપણે ડુંગળીને સ્લાઇસ કરી લઈશું. સ્પ્રિંગ ઓનિયન કાપી લઈએ, ઝીણી ઝીણી સરસ. હવે આપણે કેપ્સિકમની લાંબી લાંબી સ્લાઇસ કરી લઈશું. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રીતિ પટેલને આજે આપણે સુપર સેલર પર જોઈશું એકદમ હેલ્ધી વેજીટેબલ મેગી. છોકરાઓને મેગી બહુ જ ભાવતી હોય છે, પણ એકલી મેગી ઇટ્સ નોટ ગુડ ફોર હેલ્થ. તો આપણે એમાં થોડા બધા વેજીસ નાખીને એને વધારે હેલ્ધી કરીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. તો સૌથી પહેલાં આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો મેં લીધા છે વટાણા, લીલી ડુંગળી એટલે કે સ્પ્રિંગ ઓનિયન, ડુંગળી આપણી જે રોજ ખાતા હોઈએ છીએ, કેપ્સિકમ, ટામેટાં, લીલા મરચાં. તમે આમાં મેથીની ભાજી મેં લીધી છે, તમે ધાણા લેજો. અને આ છે લાલ મરચું. ઇફ યુ લવ મેથી ભાજી યુ કેન એડ દેટ ઓલ્સો. આ મેં બે ખાજા મેગીના લીધા છે અને બે પેકેટ મસાલાના. તો ચાલો એક ચમચી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. ગરમ પાણી પણ મૂકી દીધું છે કે જે આપણે મેગીમાં નાખવાનું છે. તો કઢાઈમાં મેં તેલ મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીશું લીલા મરચાં. પહેલાં લીલા મરચાં ફ્રાય થઈ જાય એટલે આપણે એડ કરીશું ઓનિયન્સ. આમાં જેટલું વેજીસ વધારે નાખશો એટલું સારું છે. ડુંગળીને આપણે સાંતળી લઈશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે આપણે એડ કરીશું કેપ્સિકમ. ટોમેટો અને ગ્રીન ઓનિયન પણ એડ કરી દઈશું. અને સાથે મેં લીધી છે આ મેથીની ભાજી, એ પણ થોડી એડ કરી દઈશું. તમને મેથીની ભાજી ના ભાવે તો તમે સ્કીપ કરી શકો છો. બધું સરસ આપણે સાંતળી લઈશું. તો બધું લગભગ 80% સાંતળી ગયું છે. હવે આપણે વટાણા એડ કરી દઈશું. વટાણાને આપણે ચડવવા પડશે. અત્યારે જ આપણે મીઠું થોડું એડ કરીએ. મીઠાથી બધું વહેલું ચડી જાય છે કારણ કે એનું પાણી છૂટે છે. તો ચાલો ચેક કરી લઈએ આપણે. તો વટાણા પણ આપણા ચડી ગયા છે. હવે આપણે એડ કરી દઈશું લાલ મરચું. લાલ મરચું તમે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. આપણે લીલું પણ એડ કર્યું છે. હવે આપણે એડ કરીશું મેગી મસાલો. એક સેચેટ, આ બીજું સેચેટ. હવે આપણે આમાં એડ કરી દઈશું. બધું સરસ મિક્સ કરીશું. તો શાક બધું સરસ ચડી ગયું છે, મસાલા પણ એડ થઈ ગયા છે. હવે આપણે એડ કરીશું મેગી. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે જે પાણી ગરમ કરીને રાખ્યું છે એ એડ કરીશું. હવે એને સરસ મેગીને ચડવા દઈશું. તો મેગી આપણી સરસ થઈ ગઈ છે. હવે આપણે થોડું મીઠું આપણે એડ કર્યું છે, હવે થોડું મેગીના ભાગનું એડ કરી દઈશું. બધું સરસ મિક્સ કરી દઈએ. એટલે છોકરાઓ મેગી માગે તો નાના પાડશો, આ રીતે ખવડાવજો. તમે જે વી ટાટાની મેગી નૂડલ્સ આવે છે એ પણ ખરીદી શકો છો મેદાની જગ્યાએ, એ તો બહુ જ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી હેલ્ધી મેગીની રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.